હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું બનાના કુલ્ફી એટલે કે કેળાની કુલ્ફી। આ કુલ્ફી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતી હોય છે કારણ કે કેળાનો નેચરલ ટેસ્ટ આ કુલ્ફીમાં આવે છે। જો તમે ક્યારેય આ કુલ્ફી ટ્રાય ના કરી હોય તો એક વખત તમે આને ચોક્કસ ટ્રાય કરજો। ઉનાળો શરૂ થઈ ગયો છે અને જો એવામાં તમને કંઈક ઠંડુ અને મીઠું ખાવાનું મન કરે ત્યારે તમે આ બનાના કુલ્ફી ચોક્કસ ટ્રાય કરજો। નાના બાળકોથી લઈને મોટા દરેક જણને આ કુલ્ફી ખૂબ જ પસંદ આવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો ગેસ ઉપર મેં એક સોસપેન સરસ રીતે ધોઈને મૂકી દીધું છે। એવું કરવાથી આપણું દૂધ તળિયામાં ચોંટશે નહીં। હવે આપણે એની અંદર 2 કપ એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેર્યું છે। હવે આ દૂધમાંથી આપણે થોડુંક દૂધ લઈને 2 ચમચી કસ્ટર્ડ પાવડરમાં ઉમેરી દઈશું। દૂધને મેં અહીંયા બિલકુલ પણ ગરમ નથી થવા દીધું, પેનમાં નાખીને તરત જ એને લઈ લેવાનું છે। જો દૂધ ગરમ હશે તો કસ્ટર્ડ પાવડરમાં ગાંઠ આવી જશે, એટલે ઠંડુ કાં તો વામ દૂધનો જ આપણે યુઝ કરીશું। સરસ રીતે મિક્સ કરીને આપણે આની પેસ્ટ બનાવી લઈશું અને આ જે કસ્ટર્ડ પાવડર છે એ પણ મેં ઘરે જ બનાવ્યો છે અને એની રેસીપી પણ હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ। તો હવે આ પેસ્ટને સાઈડ પર મૂકીને દૂધને આપણે ઉકળવા દેવાનું છે। જ્યારે દૂધમાં સરસ રીતે ઉભરો આવી જાય ત્યારે આપણે એની અંદર 3 મોટી ચમચી જેટલી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। ખાંડ તમારે આનાથી વધારે લેવી હોય તો પણ તમે લઈ શકો છો। હવે આપણે એની અંદર ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું 1.5 મોટી ચમચી જેટલા, જેની અંદર કાજુ, બદામ અને પિસ્તા છે। અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું, એનાથી કુલ્ફીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે આપણે એની અંદર 2 ચપટી જેટલો તજનો પાવડર ઉમેરીશું। આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ધ્યાન રાખવાનું છે આનાથી પણ નાના તજનો ટુકડો લઈને મેં પાવડર બનાવ્યો છે। જો આ પાવડર વધારે પડી ગયો તો કુલ્ફીનો ટેસ્ટ સારો નહીં આવે। હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણે જે કસ્ટર્ડવાળી પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે એક તરફ દૂધમાં ઉમેરતા જઈશું અને બીજી બાજુ મિક્સ કરતા રહેવાનું છે, જેથી દૂધની અંદર ગાંઠ ના પડે। હવે જ્યાં સુધી આપણું દૂધ ગાઢું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે સ્લો ફ્લેમ પર। અહીંયા તમે જોઈ શકો છો કે આપણું દૂધ હવે સરસ ગાઢું થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું। દૂધની જે કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને અહીંયા બતાવી દઉં છું કે કઈ રીતનું મેં ગાઢું રાખ્યું છે। તો આનાથી વધારે આપણે આને ગાઢું નથી કરવાનું, કારણ કે ઠંડુ થશે પછી ગાઢું થશે અને કેળાની પ્યુરી એડ કરીશું તો વધારે ગાઢું થશે। તો હવે અહીંયા મેં એક પાકું કેળું લઈ લીધું છે, જેને આપણે છાલ કાઢીને નાના ટુકડામાં સમારી લેવાનું છે। કેળું એકદમ મીઠું અને પાકેલું હોય એવું જ લેવાનું છે। તો કેળાના રેસા પણ આપણે હટાવી લેવાના છે। હવે આપણે એને નાના ટુકડામાં સમારી લઈશું અને કેળાને પહેલેથી જ કાપીને નથી રાખવાનું, નહીં તો એ કાળું પડી જશે। તો હવે આપણે મિક્સર જારમાં એને એડ કરી લઈશું અને થોડુંક દૂધ આપણે ઉમેરીને એને પીસી લેવાનું છે। અહીંયા મેં 1/3 કપ એટલે કે 80 ml જેટલું દૂધ લીધું છે। અહીંયા મેં કેળાને પીસીને એકદમ સ્મૂધ પેસ્ટ બનાવી લીધી છે। કેળાની અંદર સહેજ પણ પીસ ના રહેવા જોઈએ, એકદમ સરસ રીતે આ રીતે પીસવાનું છે એને। હવે આપણું જે દૂધ છે એ ટોટલી ઠંડુ થઈ ગયું છે। ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ પછી જ આપણે એની અંદર કેળાની પ્યુરી મિલાવવાની છે અને સરસ રીતે એને મિક્સ કરી લઈશું। આ દૂધ ટોટલી ઠંડુ થઈ જાય પછી જ કેળાની પ્યુરી ઉમેરવાની છે। તો આ આપણું બનાના કુલ્ફીનું મિશ્રણ રેડી થઈ ગયું છે અને આપણે કુલ્ફી મોલ્ડમાં ફિલ કરી લઈશું। અહીંયા મેં એલ્યુમિનિયમના કુલ્ફીના મોલ્ડ્સ લીધા છે, આ રીતના, જે એના લીડની સાથે જ તમને માર્કેટમાં મળી જશે। એની અંદર આપણે કુલ્ફીનું મિશ્રણ ફિલ કરી લઈશું અને જો તમારી પાસે આ રીતના એલ્યુમિનિયમના મોલ્ડ્સ ના હોય તો તમે ડિસ્પોઝેબલ જે ચાય પીવાના કપ્સ આવે છે એની અંદર પણ કુલ્ફી જમાવી શકો છો, નહીં તો પ્લાસ્ટિકના મોલ્ડમાં જમાવી શકો છો, કાં તો કાચના ગ્લાસમાં પણ સરળતાથી તમારી કુલ્ફી જામી જશે। અહીંયા તમે જોઈ શકો છો કે આટલા મિશ્રણમાંથી ટોટલ 4 મોલ્ડ્સ આપણા રેડી થયા છે। તો બાકીના જે 2 મોલ્ડ્સ છે એને હું હટાવી દઈ છું અને હવે આપણે આની ઉપર એલ્યુમિનિયમ ફોઇલનો એક નાનો ટુકડો કાપીને કવર કરી લેવાનો છે, કારણ કે આપણે આની અંદર આઈસ્ક્રીમ સ્ટીક લગાવવાની છે એટલે એલ્યુમિનિયમ ફોઇલ લગાવવું જરૂરી છે। આ રીતનો એક એલ્યુમિનિયમ ફોઇલનો મેં ટુકડો કાપી લીધો છે। એને આપણે સરસ રીતે આ રીતે કવર કરી લઈશું અને આપણે ચપ્પુની મદદથી સેન્ટરમાં એક છેદ લગાવવાનો છે। આ રીતે છેદ લગાવ્યા પછી આપણે એક આઈસ્ક્રીમ સ્ટીક અંદર ઇન્સર્ટ કરી દઈશું। આઈસ્ક્રીમ સ્ટીક પણ તમને માર્કેટમાં સરળતાથી મળી જશે। તો બધા જ મોલ્ડ્સ આપણે આ જ રીતે રેડી કરી લેવાના છે। અહીંયા આપણા 4 કુલ્ફી મોલ્ડ્સ બનીને તૈયાર છે। હવે આપણે એને 8 થી 10 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકશું।
ટોટલ 10 કલાક પછી આપણી કુલ્ફી સરસ જામી ગઈ છે. તો ઉપરનું એલ્યુમિનિયમ ફોઇલ આપણે હટાવી લઈશું. જો તમારી પાસે આઈસ્ક્રીમ સ્ટિક ના હોય કે એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો ફક્ત લીડ લગાવીને પણ તમે કુલ્ફી એન્જોય કરી શકો છો. તો હવે આપણે એને 2 હાથની વચ્ચે આ રીતે રબ કરીશું તો હાથની ગરમીના લીધે કુલ્ફી એકદમ સરળતાથી બહાર આવી જશે. કાં તો તમે ગ્લાસમાં થોડુંક પાણી લઈને મોલ્ડ્સની અંદર ડીપ કરીને પણ કુલ્ફી કાઢી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી બનાના કુલ્ફી સેટ થઈ છે. આને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને બાકીની પણ બધી જ કુલ્ફી આપણે સેમ આ જ રીતે કાઢી લેવાની છે. અહીંયા મેં ચારેય કુલ્ફીને મોલ્ડમાંથી અલગ કરી લીધી છે. હવે આપણે એને થોડાક બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું, જેથી એ દેખાવમાં હજી વધારે સારી લાગે અને ખાવામાં તો આ કુલ્ફી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એને એકવાર ટ્રાય ચોક્કસ કરજો. ફ્રેન્ડ્સ, આપણી એકદમ ટેસ્ટી અને નેચરલ બનાના કુલ્ફી બનીને તૈયાર છે. આનાથી પહેલાં પણ મેં સ્ટ્રોબેરી કુલ્ફી અને માવા કુલ્ફી કેવી રીતે બનાવવી એ શીખવાડ્યું છે. એ બંનેની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.